કાકા તમે કેટલો બધો સામાન ઘરમાં રાખ્યો છે, આ બધું આપી દેવાય ભંગારમાં. કામનો છે મારા રોયા. કામનું છે, બરોબર, વાંધો નહીં ભાઈ, આટલું બધું ભંગાર ના રાખે, આપી દે ભાઈ. પાછળ બોરે છે, હાલો બોર્ડ ને પાઇપ નાખી દઉં નવી તમને. કેટલા વર્ષથી બોર્ડ નખાયો? 2 વર્ષથી. સારું કામ કરે. હાલો પાઇપ થઈ ગઈ બરાબર, નવી નાખી દીધી. 2-3 વર્ષ સુધી તમને આપણે સારું જોવાનું જ નહીં આવે, બરાબર છે. પૈસા આપી દો 400 રૂપિયા, લાવો. હવે ક્યાં પાઇપ નાખવાની? બાથરૂમમાં? અચ્છા નાખી દે, હાલો વાંધો નહીં. પાણી ટપકતું હતું, બરાબર. નહીં ટપકે, હરકું કરી નાખ્યું, બરાબર. પાણી ટપકે તમે કહેજો. ગીઝર બગડ્યું, બરાબર. ના ગીઝર વાળા તમારે બીજાને બોલાવો છે. આ બધું શું અમારે પાઇપનું કામ એટલે અમને ના ફાવે. અમારી પાણી ટપકે તમને બંધ કરી દઉં, બરાબર. બાકી ગીઝર વાળે તમે બીજા માણસને બોલાવી લેજો. લો થઈ બરાબર, પાણી નહીં ટપકે. પૈસા 500 રૂપિયા આપી દો, અત્યારે વાંધો નહીં. તો બીજું હોય તો બીજું કંઈ જોઈ લઈશું, બરાબર. વિરંગ ગામના પ્લમ્બર વાળો